કોઈ તમને પૂછે કે અહીં જે સંખ્યાઓનો ગણ આપેલ છે તે સમાંતર શ્રેણી છે કે નહીં, તો તેને ચકાસવા માટેની એક રીત છે કે અહીં દરેક સંખ્યા વચ્ચેનો તફાવત એક સરખો હોવો જોઈએ. તો ચાલો તે ચકાસીએ. પહેલી સંખ્યા પરથી બીજી સંખ્યા મેળવવા એક ઉમેરીએ છીએ, ત્યારબાદ અહીં પણ એકનો વધારો થાય છે, તે જ રીતે અહીં પણ એકનો વધારો, અહીં પણ એકનો વધારો, અને આ સંખ્યા પરથી આ સંખ્યા મેળવવા માટે પણ એક ઉમેરવો પડે છે. માટે કહી શકાય કે આપેલ સંખ્યાઓનો જે ગણ છે તે સમાંતર શ્રેણી છે. આપણે માની લઈએ કે અહીં જે ત્રણ ટપકા દર્શાવેલ છે તે એ દર્શાવે છે કે આગળ પણ આ રીતે જ સંખ્યાઓ મળશે. અહીં જે સંખ્યાઓ છે તે પ્રાકૃતિક સંખ્યાઓ છે, 1, 2, 3, 4, 5, 6. આમ આ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે જે એક સમાંતર શ્રેણી દર્શાવે છે. દરેક સંખ્યાઓ વચ્ચેનો જે તફાવત છે તે અહીં અચળ રહે છે. આવી જ બીજી એક શ્રેણી જોઈએ, 1, 3 અને 5. અહીં ફક્ત ત્રણ જ સંખ્યાઓ છે. આ રીતે સંખ્યાઓનો ગણ પણ આપેલ હોઈ શકે અથવા ફક્ત ત્રણ સંખ્યાઓ વડે પણ આપણે સમાંતર શ્રેણી દર્શાવી શકીએ. શરત ફક્ત એટલી જ છે કે દરેક સંખ્યાઓ વચ્ચેનો તફાવત સરખો રહેવો જોઈએ. અહીં પહેલી અને બીજી સંખ્યા વચ્ચેનો તફાવત જોઈએ તો પહેલી સંખ્યા પરથી બીજી સંખ્યા મેળવવા 2 ઉમેરવા પડે છે, તે જ રીતે બીજી પરથી ત્રીજી સંખ્યા મેળવવા 2 ઉમેરવા પડે છે. આમ તે તફાવત એકનો જ હોય તેવું જરૂરી નથી, તે 2 પણ હોઈ શકે. વધુ એક ઉદાહરણ લઈએ, 4, 7, 10, 13 અનંત સુધી. શું આ સમાંતર શ્રેણી છે? ફરી વખત સામાન્ય તફાવત ચકાસીએ. અહીં 3નો તફાવત છે, તે જ રીતે અહીં પણ 3નો વધારો થાય છે અને અહીં પણ તફાવત સરખો રહે છે. આમ આપેલ શ્રેણી પણ સમાંતર શ્રેણી છે. આમ આ સમાંતર શ્રેણી છે, આ પણ સમાંતર શ્રેણી છે અને આ પણ સમાંતર શ્રેણી છે. વધુ એક ઉદાહરણ લઈએ, 1, 4, 9, 16 અનંત સુધી. અહીં તફાવત ચકાસીએ તો આ 3નો તફાવત છે, અહીં 5નો તફાવત છે. આગળ ચકાસવાની જરૂર નથી, અહીં આપણને તફાવત અચળ એટલે કે સરખો મળતો નથી. માટે આગળ ગમે તે પદ હોય આપણે અહીંથી જ કહી શકીએ કે આ સમાંતર શ્રેણી નથી, કારણ કે આ પહેલા 2 પદો વચ્ચેનો તફાવત અલગ અલગ મળે છે. આમ તફાવત 1, 2 અથવા 3 હોઈ શકે, પણ તે દરેક સંખ્યા માટે એક સરખો રહેવો જોઈએ, જ્યારે અહીં તે એક સમાન નથી, માટે તે સમાંતર શ્રેણી નથી. વધુ ઉદાહરણ લઈએ, ધારો કે હવે આપણી પાસે એક શ્રેણીના 4 પદ છે, 3, 5, 8, 11 અને અનંત સુધી. શું તે સમાંતર શ્રેણીનું ઉદાહરણ છે? ચલો જોઈએ. બીજા અને પહેલા પદ વચ્ચેનો તફાવત +2 છે, જ્યારે ત્રીજા અને બીજા પદ વચ્ચેનો તફાવત +3 છે. ફરી એક વખત આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી, કારણ કે અહીં ક્રમિક 2 પદ વચ્ચેનો તફાવત સમાન નથી. જો હવે આપણી પાસે 8, 5, 2, -1, -4 એમ અનંત સુધી હોય તો શું કહી શકાય? અહીં એક બાબત ધ્યાનમાં આવે છે કે સંખ્યાઓ ઉતરતા ક્રમમાં છે. સંખ્યારેખાની દ્રષ્ટિએ વિચારીએ તો અહીં જમણેથી ડાબી તરફ જઈ રહ્યા છીએ, એટલે કે હવે જે તફાવત મળશે તે ઋણમાં મળશે. 8 પરથી 5 મેળવવા -3 ઉમેરવા પડે, તે જ રીતે 5 પરથી 2 મેળવવા -3 ઉમેરવા પડે, અથવા એમ કહીએ કે 3 બાદ કરવા પડે. તે જ રીતે 2માંથી 3 બાદ કરીએ તો આપણને -1 મળે, અને -1 વત્તા -3 કરીએ તો -4 મળે. આમ આ પણ એક સમાંતર શ્રેણીનું જ ઉદાહરણ છે. અહીં તફાવત ઋણ મળે છે, પણ તે દર વખતે સમાન રહે છે, એટલે કે અચળ રહે છે, માટે તે સમાંતર શ્રેણી છે. આગળ જોઈએ, ધારો કે હવે આપણી પાસે એક શ્રેણી છે, 7, 7, 7, 7, 7 અનંત સુધી. શું આ એક સમાંતર શ્રેણી છે? અહીં દરેક પદ એક સમાન છે, તેમના વચ્ચેના તફાવતની વાત કરીએ તો અહીં +0 તફાવત છે, તે જ રીતે અહીં પણ +0, અહીં પણ +0 અને અહીં પણ +0.
સંખ્યારેખાની દ્રષ્ટિએ વિચારીએ તો આ સાત પરથી આ સાત પર જવા માટે આપણે ડાબી કે જમણી તરફ ખસવું પડતું નથી, આપણે ત્યાં ને ત્યાં જ રહીએ છીએ, એટલે કે એક જ સંખ્યા પર રહીએ છીએ. આમ અહીં તફાવત એક સરખો રહે છે, પણ તે ધન કે ઋણ નથી, આપણને દરેક વખતે તે જ સંખ્યા મળે છે. આમ આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. સમાંતર શ્રેણી હોવા માટે તફાવત તરીકે કોઈ પણ ધન સંખ્યા હોવી જોઈએ અથવા તો તે ઋણ સંખ્યા પણ હોઈ શકે, પણ જો તફાવત શૂન્ય હોય તો તે એક શ્રેણી દર્શાવતું નથી. વધુ એક ઉદાહરણ લઈએ. ધારો કે હવે આપણી પાસે છે -3, 0, 3, 6, 9 અનંત સુધી. આ એક સમાંતર શ્રેણી છે. દરેક પદ વચ્ચેનો તફાવત જોઈએ તો અહીં +3 તફાવત છે, તે જ રીતે અહીં પણ +3, આ બે પદ વચ્ચેનો તફાવત પણ +3 છે, અને અહીં પણ +3 જેટલો તફાવત છે. સમાંતર શ્રેણી કોઈ પણ સંખ્યાથી શરૂ થઈ શકે અને કોઈ પણ સંખ્યા સુધી જઈ શકે. તે ધન સંખ્યા, ઋણ સંખ્યા કે શૂન્યથી પણ શરૂ કરી શકાય, અને તે તફાવત ધન હોઈ શકે કે ઋણ હોઈ શકે, પણ શૂન્ય હોઈ શકે નહીં. માટે કોઈ પણ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં તે ચકાસવા માટે દરેક પદ વચ્ચેનો તફાવત એક સરખો રહેવો જોઈએ, તે બાબતનું ધ્યાન રાખીને. આમ કોઈ પણ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં તે ચકાસવા માટે આપણે ફક્ત એ બાબતનું ધ્યાન રાખવાનું છે, દરેક પદ વચ્ચેનો તફાવત સરખો રહેવો જોઈએ. આમ આ પણ એક સમાંતર શ્રેણી છે.